હેલો બાલ દોસ્તો, એજ્યુકટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ 3 પરીક્ષા. પાઠના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ માત્ર વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નના જવાબ કોપી કરીને લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ 3 પરીક્ષા. પાઠના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન નંબર 1. આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દોની જગ્યાએ તેને અનુરૂપ રૂઢિપ્રયોગો લખી યોગ્ય ફેરફાર સાથે વાક્ય ફરીથી લખો. અહીં આપેલા વાક્યોમાં જે શબ્દોની નીચે લીટી કરી છે તેને અનુરૂપ રૂઢિપ્રયોગ લખવાનો છે અને વાક્ય ફરીથી લખવાનું છે. 1. બધા ભાઈબંધો ભેગા થઈ ગપ્પા મારતા હતા. રૂઢિપ્રયોગ લખી વાક્ય લખી શકાય બધા ભાઈબંધો ભેગા થઈ જીભના ઝપાટા મારતા હતા. 2. આજે તો મેહુલાએ મર્યાદા મેલી દીધી છે. મર્યાદા મેલી દીધી છે તેની જગ્યાએ રૂઢિપ્રયોગ મૂકી અને વાક્ય લખી શકાય આજે તો મેહુલાએ માઝા મૂકી દીધી છે. 3. સમર્થ કંઈ પણ વાત કરે એટલે ગોલું એની વાતને ટેકો આપે જ. ટેકો આપે જ એ જગ્યાએ રૂઢિપ્રયોગ મૂકી અને વાક્ય ફરીથી લખી શકાય સમર્થ કંઈ પણ વાત કરે એટલે ગોલું ટાપસી પૂરે. 4. છગન જરાક દોડવામાં તો હાંફી જાય છે અને રેસ જીતવાના વ્યર્થ વિચારો કર્યા કરે છે. વ્યર્થ વિચારો કર્યા કરે છે એની જગ્યાએ રૂઢિપ્રયોગ મૂકી અને વાક્ય લખી શકાય છગન જરાક દોડવામાં તો હાંફી જાય છે અને રેસ જીતવાના ખાલી ઘોડા દોડાવે છે. 5. તાલુકાની ચિત્ર હરીફાઈમાં પહેલો નંબર લાવી વૃંદાએ ગામની આબરૂ રાખી લીધી. અહીં આબરૂ રાખી લીધીની જગ્યાએ રૂઢિપ્રયોગ મૂકી અને વાક્ય બનાવી શકાય તાલુકાની ચિત્ર હરીફાઈમાં પહેલો નંબર લાવી વૃંદાએ ગામનું નામ રાખ્યું. આવી રીતે આપણે રેખાંકિત શબ્દોની જગ્યાએ અનુરૂપ રૂઢિપ્રયોગ લખી અને વાક્ય ફરીથી લખીશું. પ્રશ્ન નંબર 2. પરીક્ષા પાઠની કઈ વાત તમને સૌથી વધારે ગમી, શા માટે? તેના જવાબમાં આપણે લખી શકીએ, પરીક્ષા પાઠમાં મને મહાદેવ ગાયને કોઈના ખેતરમાં ન છોડતા બધાના ખેતરમાંથી હાંકી કાઢી તે વાત ખૂબ ગમી. કારણ કે મહાદેવની પરીક્ષા હોવા છતાં તે ગાયને ખેતરમાંથી હાંકતો હાંકતો ગામ સુધી મૂકીને આવ્યો. તે ધારે તો અન્ય કોઈના ખેતરમાં ગાય મૂકીને પાછો આવી જાત, પણ મહાદેવમાં માનવતાનો ગુણ હતો તેથી ગાયને બીજા કોઈના ખેતરમાં ન મૂકતા છેક ગામ સુધી પાછી વાળીને આવ્યો. એ વાત મને સૌથી વધુ ગમી. આ રીતે તમને કઈ વાત ગમી તે તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર 3. આપેલ ફકરામાં યોગ્ય વિરામચિહ્ન મૂકી ફકરો ફરીથી લખો. અહીં એક ફકરો આપેલો છે. આ ફકરામાં યોગ્ય વિરામચિહ્ન આપેલા નથી. તમારે જરૂર જણાય ત્યાં યોગ્ય વિરામચિહ્ન મૂકી અને ફકરો ફરીથી લખવાનો છે. આ રીતે આપણે જરૂર જણાય ત્યાં યોગ્ય વિરામચિહ્ન મૂકી અને ફકરો ફરીથી લખીશું. પ્રશ્ન નંબર 4. નીચેના વાક્યોમાં ખોટી રીતે લખાયેલા શબ્દો શોધી તેને સુધારી વાક્ય ફરીથી લખો. અહીં કેટલાક વાક્ય આપેલા છે તેમાં કેટલાક શબ્દ ખોટી રીતે લખાયેલા છે તે શબ્દ શોધી અને સુધારીને વાક્ય ફરીથી લખવાનું છે. 1. મંદિરમાં દીન અને દુઃખી લોકો જ આવે એવું નથી હોતું. અહીં દીન શબ્દ ખોટી રીતે લખાયો છે. સાચો શબ્દ લખીશું મંદિરમાં દીન અને દુઃખી લોકો જ આવે એવું નથી હોતું. 2. ચારે દિશામાં પથરાયેલા મોલ ઉપર મૈત્રીની નજર ફરતી હતી. આપેલા વાક્યમાં મોલ શબ્દ ખોટી રીતે લખાયો છે તેને ફરીથી લખીશું ચારે દિશામાં પથરાયેલા મોલ ઉપર મૈત્રીની નજર ફરતી હતી. 3. કાબરોનું ટોળું વાયરાની પાછળ પડ્યું. આપેલું વાક્ય સુધારીને લખીશું કાબરોનું ટોળું વાયરાની પાછળ પડ્યું. 4. મુક્તિ મળતા જ તેને મુઠ્ઠીઓ વાળી નિશાળ ભણી ડોટ મૂકી. આ વાક્યને સુધારીને લખીશું મુક્તિ મળતા જ તેણે મુઠ્ઠીઓ વાળી નિશાળ ભણી દોટ મૂકી. 5. સૂરજની ગરમીમાં પસીનાથી તે તરબતર થઈ ગયો. આ વાક્યને યોગ્ય રીતે લખીશું સૂરજની ગરમીમાં પસીનાથી તે તરબતર થઈ ગયો. આવી રીતે આપણે આપેલા વાક્યોમાં ખોટી રીતે લખાયેલા શબ્દ શોધી અને ફરીથી લખીશું. હવે પ્રશ્ન નંબર 5. પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. સવાલ નંબર 1.
મહાદેવની જગ્યાએ તમે હોત તો શું કરો, કેમ? તેના જવાબમાં આપણે લખીશું, મહાદેવની જગ્યાએ હું હોત તો પણ મહાદેવની જેમ ગાયને કોઈના ખેતરમાં ન મૂકતા છેક ગામ સુધી પાછી વાળી આવત. કારણ કે જેના જેના ખેતરમાં ગાય ગઈ તે ગામના તમામ વ્યક્તિઓને મહાદેવની જેમ હું પણ કોઈને કોઈ રીતે ઓળખતો હોઉં, તેથી હું પણ મહાદેવની જેમ ગાયને કોઈના ખેતરમાં ભેળાણ ન કરવા દેત, ખેતરનું નુકસાન ન થવા દેત. સવાલ નંબર બે, ઇન્સ્પેક્ટરે મહાદેવને મોડો પહોંચવા છતાં પરીક્ષામાં શા માટે બેસવા દીધો? તેના જવાબમાં આપણે લખી શકીએ, મહાદેવ ખેતરમાં ભેલાણ કરીને ઘઉંના મોલને કાફલો કાઢી નાખતી ગાયને હાંકી કાઢવા ગયો, તેથી તે પરીક્ષામાં મોડો પડ્યો હતો. પણ ઈમાનદારીની પરીક્ષામાં તે પાસ થયો હતો. મહાદેવની આંખોમાં વહી રહેલી માનવતાની સરવાણી જોઈને તેને ઇન્સ્પેક્ટરે પરીક્ષામાં બેસવા દીધો હતો. સવાલ નંબર ત્રણ, ઇન્સ્પેક્ટરે જોયું તો મહાદેવની આંખોમાં આંસુ ન હતા પણ માનવતાની સરવાણી હતી. આ વાક્ય દ્વારા તમે શું સમજી શક્યા? તેના જવાબમાં આપણે લખીશું, ઇન્સ્પેક્ટરે જ્યારે મહાદેવને પૂછ્યું કે મોડું કેમ થયું છે, ત્યારે મહાદેવ રડતો રડતો બનેલી ઘટના જણાવે છે. ત્યારે ઇન્સ્પેક્ટરને લાગ્યું કે મહાદેવ જાણે પોતાને પૂછી રહ્યો હોય કે હરાઈ ગાયને કોના ખેતરમાં મૂકવી. મહાદેવ પરીક્ષામાં ભલે મોડો પડેલો પણ ઈમાનદારીની પરીક્ષામાં પાસ થયો હતો, આથી ઇન્સ્પેક્ટરે તેને પરીક્ષામાં બેસવા દે છે. સવાલ નંબર ચાર, તમે કોઈને મદદ કરી હોય તેવો એક પ્રસંગ લખો. એક વખત મારી શાળામાંથી પ્રવાસ જવાનો હતો. અમે બધા મિત્રોએ પ્રવાસમાં જવા માટે નામ નોંધાવ્યા અને પોતાની ફી અમારા વર્ગ શિક્ષકને ભરી દીધી. પણ અમારા એક મિત્રે પ્રવાસમાં નામ નોંધાવ્યું ન હતું. તપાસ કરતા ખ્યાલ આવ્યો કે તેની પાસે પૂરતા પૈસા ન હતા, આથી તેણે પોતાનું નામ નોંધાવ્યું નથી. મેં મારી પાસે પડેલા પૈસામાંથી થોડા પૈસા તેને આપી તેના પ્રવાસ માટેની ફી ભરી દીધી. આ રીતે તે અમારી સાથે આવી પ્રવાસનો આનંદ માણી શક્યો. જો તે પ્રવાસમાં ન આવે તો ખૂબ જ દુઃખ થાત. આમ સારું કાર્ય કરવાની ખુશી પ્રાપ્ત થઈ. આવી રીતે જો તમે તમારા કોઈ મિત્રને મદદ કરી હોય તો તે પ્રસંગ અહીંયા તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર છ, આપેલ કોષ્ટકમાંથી પ્રાદેશિક બોલીના તથા અન્ય બનતા શબ્દો શોધી તેના પર વર્તુળ કરો અને તે શબ્દો નીચે આપેલી લીટીઓમાં લખો. અહીં કોષ્ટકમાંથી આપણે શબ્દ શોધવાના છે અને આપેલી લીટીઓમાં લખવાના છે. મોલ, ખારીલું, વાળું, નાણા, ગાયું, વાગા, ઝપાટો, પા ભાગ, કાપલો, ગાણા, વાદળ, તાલ, દાટવા, ચીજ, હાંકવું, દળવું, દાગા, હરાયું. આવા બધા શબ્દો આપણે આપેલા કોષ્ટકમાંથી શોધી શકીએ છીએ. આ રીતે તમારે કોષ્ટકમાંથી શબ્દ શોધવાના છે અને તેના ફરતે વર્તુળ કરવાનું છે અને આપેલી લીટીઓમાં તે લખવાના છે. પ્રશ્ન નંબર સાત, આપેલ કહેવતનો ઉપયોગ કરી વાર્તા બનાવો. અહીં કૌંસમાં કેટલીક કહેવતો આપેલી છે. આ કહેવતોનો ઉપયોગ કરી આપણે વાર્તા બનાવવાની છે અને લખવાની છે. એક મોહનપુર નામનું ગામ હતું. તેમાં એક ધનજી નામનો માણસ રહે. ધનજીની વાતો એટલે જાણે વાત ડુંગર દૂરથી રળિયામણો. તેનું કામ પણ તેના જેવું જ, ખાલી ચણો વાગે ઘણો. એ કહેવત પ્રમાણે તેનું કામ, તે ઘણા કામોમાં ઉતાવળ કરી નાખે. ઉતાવળા સો બાવરા તે કહેવત પ્રમાણે તેનું કામ ઉતાવળ કરવાથી બગડે. લોકો કહેતા કે તેના પિતા જેવો જ હતો, એટલે તેમને વડ તેવા ટેટા કહેવત બરાબર બંધ બેસતી છે. પણ તે વાતો કરાવી કોઈ પણ કામ કરાવી લે. પણ જ્યારે ગામના પાણીની સમસ્યા લઈને ધારાસભ્ય પાસે ગયો ત્યારે જ તેનું કામ ન થયું, એટલે કે દશેરાના દિવસે તેનું ઘોડું ન દોડ્યું. આમ આ રીતે ધનજીની જિંદગી ચાલ્યા કરે છે. આવી રીતે આપણે કહેવતનો ઉપયોગ કરી અને વાર્તા બનાવી શકીએ છીએ. તમે આપેલી વાર્તા સિવાય અન્ય વાક્યો રચીને વાર્તા બનાવી શકો છો. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબ આપેલા શબ્દોની સામે વિરુદ્ધાર્થી શબ્દ લખો અને મળેલ શબ્દનો સમાનાર્થી શબ્દ તેની બાજુમાં લખો. રાત તો દિવસ,
તેનો બીજો સમાનાર્થી શબ્દ દિન આપેલો છે. આવી રીતે આપણે સૌપ્રથમ વિરુદ્ધાર્થી શબ્દ લખીશું અને મળેલા શબ્દનો એક સમાનાર્થી શબ્દ લખીશું. અહીં ધનવાન, ધનવાનનો વિરોધી શબ્દ ગરીબ થશે અને તેનો બીજો શબ્દ દિન થશે. મારે અહીં દિવસ અને દિન લખાયું છે, ત્યાં તમારે ગરીબ અને દીર્ઘદી દિન લખવું. બહાદુર, તેનો વિરોધી શબ્દ ડરપોક થશે અને બીજો સમાનાર્થી શબ્દ બીકણ થશે. જવાબ, તેનો વિરુદ્ધાર્થી શબ્દ સવાલ થશે અને બીજો સમાનાર્થી શબ્દ પ્રશ્ન થશે. શોક, તેનો વિરુદ્ધાર્થી શબ્દ હરખ કે હર્ષ થશે અને તેનો સમાનાર્થી શબ્દ આનંદ થશે. છેલ્લો, તેનો વિરુદ્ધાર્થી શબ્દ પહેલો થશે અને તેનો બીજો સમાનાર્થી શબ્દ પ્રથમ થશે. આ રીતે આપણે સૌપ્રથમ વિરુદ્ધાર્થી શબ્દ લખીશું અને તેનો એક સમાનાર્થી શબ્દ લખીશું. હવે પ્રશ્ન નંબર 9, આપેલ ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ઉદાહરણ તરીકે ભીની ભીની માટી. અહીં આપણે બીજા એવા શબ્દ બનાવીએ. મીઠી મીઠી નજર, તાજી માજી ગાય, ઠંડો ઠંડો વાયરો, કૂણો કૂણો મોલ. આવી રીતે આપણે ઉદાહરણ મુજબ શબ્દ બનાવીશું. પ્રશ્ન નંબર 10, શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં એક પાત્રી અભિનયમાં તમારે મદારીનું પાત્ર રજૂ કરવાનું છે, તો તે માટે તમે કયા સંવાદો રજૂ કરશો તે નીચે લખો. તમારે જો મદારીનું પાત્ર ભજવવાનું થાય તો તમે કેવું કેવું બોલશો તે અહીંયા લખવાનું છે. તેના જવાબમાં આપણે લખી શકીએ, એ છેટા રહેજો બાપ, ખૂબ ઝેરી સાપ છે, ગીરના જંગલોમાંથી પકડેલો સાપ છે. બે મોઢાવાળો બતાવું કે એક મોઢાવાળો બતાવું, ઉડતો બતાવું કે ચાલતો બતાવું, સાપના દર્શન કરી સાપને દૂધ માટે દાન આપજો બાપ. સાપ ભગવાન શંકરનું વાહન કહેવાય બાપ, નાગદેવતાના આશીર્વાદ લેજો બાપ, નાગદેવતાને ખુશ કરશો બાપ. આવા સંવાદો રજૂ કરીશ. જો તમે મદારી બનવાના હોય તો કેવા સંવાદ રજૂ કરશો તે તમારે અહીંયા લખવાનું છે. અહીં આપણા પાઠ 3ની સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી ગણિત અને વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે. થેન્ક યુ દોસ્તો, એડ્યુકેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એડ્યુટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આભાર દોસ્તો.